નવરાત્રી ફેસ્ટિવલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે બનાવીશું નવી રીતે તુરિયાનું શાક। જે શાક જે લોકોને તુરિયા પસંદ નથી તે લોકોને પણ પસંદ આવશે અને આંગળા ચાટતા રહી જશે। બેની જગ્યાએ 4 રોટલી ખવાઈ જશે તેવું તુરિયાનું શાક, અને એ પણ ફટાફટ બનશે। 2 ચમચી જેટલા ઓછા તેલમાં બનશે અને આ રીતે બનાવીને આપણે તેના ફાયદા પણ મેળવી શકીએ છીએ। તો ચલો આવી ટેસ્ટી શાકની રેસીપી શરૂ કરીએ। તો જેમના માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા તુરિયા લીધા છે। તમે ફેમિલી મેમ્બર્સ અકોર્ડિંગ તુરિયાનો ઉપયોગ કરી શકો છો। હવે તુરિયાની આપણે છાલ કાઢી લેવાની છે। અને આ તુરિયાને આપણે ટુકડામાં કટ નથી કરવાનું, કારણ કે આપણે નવી રીતે શાક તૈયાર કરીએ છીએ। તો જેમના માટે આપણે આ રીતે ગોળ રાઉન્ડમાં ટુકડા તૈયાર કરીશું। આજે આપણે તુરિયાનું નવું શાક તૈયાર કરીએ છીએ ને, તો આ રીતે રાઉન્ડમાં કટ લગાવીશું। રાઉન્ડમાં કટ લગાવ્યા બાદ વચ્ચેથી પણ આપણે કટ લગાવી દઈશું। તુરિયાના અદ્ભુત ફાયદા છે ગાઈસ। જો કે મેં તુરિયાની છાલનો પણ આગળ એક વેરાયટી બનાવીને તમારી સાથે શેર કરેલી છે, તો તેને પણ જરૂરથી તમે ઉપયોગ કરજો, કારણ કે તુરિયાની છાલના પણ અદ્ભુત ફાયદા હોય છે, તેને પણ ફેંકવાની જરૂર નથી। તો રેસીપી આઈ બટનમાં આપી દઈશ, તમે જરૂરથી જોઈને તે તૈયાર કરી શકો છો। તો આ રીતે આપણા તુરિયાના ટુકડા તૈયાર થઈ ગયા છે। તો હવે આપણે તેનો સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈશું। એન્ડ હા ગાઈસ, આવી અવનવી રેસીપી હું તમારી સાથે શેર કરતી રહેતી હોઉં છું। તેમ છતાં તમને મારી ચેનલ પર બીજી કઈ રેસીપીઓ જોવાની ઈચ્છા છે તે પણ મને કોમેન્ટમાં તમારા ફીડબેક જરૂર શેર કરજો। એન્ડ હા ગાઈસ, અત્યારે નવરાત્રી સિઝન ચાલી રહી છે, તો તમે દાંડિયા રમવા જાઓ છો કે નહીં? જો કે જાતા જ હશો ઓફકોર્સ, બટ જાઓ છો તો કેટલા વાગ્યા સુધી રમો છો અને કેવો તમને શોખ છે તે પણ મને કોમેન્ટમાં તમારા ફીડબેક આપજો। હવે આપણે મસાલો તૈયાર કરીશું। તો જેમના માટે મેં અહીંયા અડધા કપ જેટલા તીખા ગાંઠિયા લીધા છે। ગુજરાતીઓનું ઘર હોય તો ગાંઠિયા તો મળી જ રહે, તેમ છતાં ગાંઠિયા ના હોય તો રેડીમેડ ચવાણોનો ઉપયોગ કરી શકો છો, અથવા તો 1/4 કપ જેટલા શેકેલા ચણાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો। હવે સાથે 2 થી 3 ચમચી જેટલા આપણે અહીંયા સફેદ તલનો ઉપયોગ કરીશું। તલ છે તેમાં ભરપૂર કેલ્શિયમ હોય છે, તો આપણી સબ્જી વધારે હેલ્ધી બનશે અને ટેસ્ટ પણ સારો આપશે। જો તમારી પાસે તલ ના હોય તો તમે અહીંયા કાચા મગફળીના દાણા અથવા તો ટોપરાનું છીણ પણ લઈ શકો છો। હવે તેનો આપણે દરદરો પાવડર તૈયાર કરીશું। આ બંનેની અંદર તેલ હોવાના કારણે પેસ્ટ ના બની જાય તે માટે મિક્સરને ચાલુ કરશું, બંધ કરશું, અથવા તો પલ્સ બટન ઉપર આપણે તેને દળીશું। તો આ રીતે દરદરો પાવડર તૈયાર થઈ જશે। તો તેને એક્સ્ટ્રા વાસણમાં લઈ લેશું। હવે તે જ મિક્સર જારની અંદર એક પેસ્ટ તૈયાર કરીશું। તો 3-4 નંગ જેટલા લીલા મરચાંના ટુકડા અને 2-3 ઇંચ જેટલા આદુના ટુકડા ઉમેરી તેની પેસ્ટ તૈયાર કરી લઈશું। હું અહીંયા લસણ ડુંગળીનો ઉપયોગ નથી કરતી, તમારે કરવો હોય તો પેસ્ટમાં ઉમેરી શકો છો અને ઉપયોગ કરી શકો છો। હવે આપણે જે દરદરો પાવડર તૈયાર કર્યો હતો ને, તેમાં આ પેસ્ટ ઉમેરી દઈશું અને થોડું નમક ઉમેરી દઈશું। ગાંઠિયામાં નમક હોય છે તો માત્ર મસાલા પૂરતું 1/4 ટીસ્પૂન જેટલું નમક અને 1/4 ટીસ્પૂન જેટલું આપણે હળદર પાવડર ઉમેરીશું। સારા કલર માટે કાશ્મીરી લાલ મરચું પાવડર 2 નાની ચમચી જેટલું, તમે તીખાસ પ્રમાણે વધઘટ કરી શકો છો, અને 1 નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું। અહીંયા બીજા કોઈ જ મસાલા ઉમેરવાની જરૂર નથી। 1 ચમચી જેટલું આપણે અહીંયા ખાંડ ઉમેરીશું ખટાશ મીઠાશ આપવા માટે, અને 1 થી 2 ચમચી જેટલો લીંબુનો રસ અથવા 1 નંગ જેટલા લીંબુનો રસનો ઉપયોગ કરી શકો છો। હવે થોડા લીલા ધાણા ઉમેરી દઈશું અને પછી સરસ મજાનો મસાલો મિક્સ કરી દઈશું। તો આપણું સ્ટફિંગ તૈયાર થઈ જશે। ગાઈસ, મારી દરેક રેસીપીમાં હું હંમેશા એવી જ પ્રાયોરિટી રાખું છું કે તમને સામગ્રીઓ ઘરમાં મળી રહે અને બિના ઝંઝટ ફટાફટ રેસીપી તૈયાર થાય, સાથે હેલ્ધી પણ રહે અને ટેસ્ટફુલ પણ રહે। તો તમને મારી રેસીપી કેવી લાગે છે તે મને કોમેન્ટમાં બતાવતા રહેજો। હવે આપણે સ્ટફિંગ જે તૈયાર કર્યું છે ને, તેને આપણે જે તુરિયામાં કટ લગાવીને રાખ્યું હતું ને, તેમાં વચ્ચે જેટલો સમય તેટલો દબાવીને મસાલો ભરી દેવાનો છે। તો આ રીતે આપણા ઓલમોસ્ટ બધા જ ટુકડામાં મસાલો ભરાઈ ગયો છે અને આટલો મસાલો આપણે બચ્યો છે। તો આ મસાલાનો ઉપયોગ પણ આપણે આગળ રેસીપીમાં કરી લેવાના છીએ, તો તેને સાઈડમાં રાખી દઈશું। હવે અહીંયા ફટાફટ શાક તૈયાર કરવા માટે અને બીજી કોઈ પણ પ્રકારની ઝંઝટ ના કરવી પડે તે માટે અહીંયા કુકરનો ઉપયોગ કરીશું। તમે કડાઈમાં કરી શકો છો, પણ થોડો સમય લાગશે।
તો 2-3 ચમચી જેટલું તેલને હલકું ગરમ કરીશું. તેમાં અડધી નાની ચમચી જેટલી રાઈ અને જીરું ઉમેરીશું. અહીંયા હિંગનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો. સાથે સારા કલર માટે 1 નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર. પણ હા, ધ્યાન રાખવાનું છે તેલ વધારે ગરમ ના હોય, નહીં તો લાલ મરચું પાવડર છે તે બળી જશે અને કલર કાળો આવશે. તો હવે બધા જ શાકના ટુકડા છે તે ઉમેરી દઈશું અને ઉમેર્યા બાદ એકવાર હલકા હાથે મિક્સ કરીશું. ગાઈસ, હંમેશા ભરેલા શાકને તૈયાર કરતી વખતે ગેસની ફ્લેમ ધીમી રાખવાથી તે તળિયે ચીપકશે નહીં. તો ગેસની ફ્લેમ ધીમી રાખશું અને આ રીતે મિક્સ કરી ચલાવી અને માત્ર 1 મિનિટ માટે આપણે આ રીતે ખુલ્લા જ આપણા તુરિયાના ટુકડાને તેલમાં સાતળીશું. તો એકદમ સારો ટેસ્ટ આવશે. અને હવે તુરિયાના ભાગનું 1/4 ટીસ્પૂન જેટલું નમક ઉમેરીશું. આમ તો આપણે મસાલામાં નમક ઉમેરેલું જ છે, તો વધારે કોઈ પણ પ્રકારના મસાલા ઉમેરવાની જરૂર નથી. હવે જે આપણું સ્ટફિંગ ભરેલો મસાલો જે બનાવ્યો હતો, વધ્યો હતો ને, તે પણ ઉમેરી દઈશું અને એકવાર મિક્સ કરી દઈશું. જો હું તમને બતાવી રહી છું કે આપણું શાક કેટલું ડ્રાય છે. 2-3 ચમચી જેટલા તેલમાં તૈયાર થયું છે ને, તો બિલકુલ તેમાં ઓઇલ નથી, આટલું ડ્રાય છે. જેથી કોઈ પણ વ્યક્તિ હેલ્થ કોન્શિયસ છે અથવા ડાયટમાં શાક ખાવા માંગે છે તો પણ ખાઈ શકે છે. તો હવે હુંફાળું ગરમ પાણી 1/4 ગ્લાસ જેટલું ઉમેરીશું. એટલે કે 1 ગ્લાસમાં થોડું ઓછું હોય તેટલું, કારણ કે તુરિયાની અંદર પણ પાણી હોય છે. તો પાણી છોડશે તો વધારે પાણીની જરૂર નહીં પડે. અને આમ પણ તુરિયાનું શાક કૂક થવામાં સમય નથી લાગતો. તો બસ આટલું જ પાણી ઉમેરીશું. ગેસની ફ્લેમ ધીમી રાખશું અને માત્ર ને માત્ર 1 વિસલ સુધી તેને કૂક કરીશું. એક સીટી થઈ ગઈ છે અને પછી આપણે કુકરનું ઢક્કણ ખોલીને જોઈએ તો કેટલો સરસ કલર આવ્યો છે. જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવું આપણું શાક તૈયાર થયું છે. તો ગમે ત્યારે તમારા પણ ઘરમાં કોઈ એવું ફેમિલી મેમ્બર્સ હોય કે તુરિયાનું શાક ખાવાનું પસંદ ના કરતા હોય અને તમારી ઈચ્છા હોય કે તેમને તુરિયાના ગુણધર્મો મળી રહે, તો આ રીતે શાક ટ્રાય કરજો. બધા જને ખૂબ પસંદ આવશે. તો તૈયાર છે આપણું ભરેલા તુરિયાનું શાક. તો કેવું લાગ્યું તમને શાક બનાવવાની આજની રેસીપી? મને કોમેન્ટમાં ફીડબેક જરૂર આપજો. ફરી મળીશું એક નવી જ હેલ્ધી એન્ડ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી, સ્ટે હેપી, ટેક કેર.